મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો હવે સમર આવી ગયો છે ઇન્ડિયામાં, અહીંયા નહીં. તો એવું છે, સમર આવે એટલે બધા ફ્રૂટનો રાજા ગોતતા હોય. તો ફ્રૂટનો રાજા છે કેસર એન્ડ હાફૂસ કેરી. તો એ કોને નથી ભાવતી? લગભગ તો બધાને ભાવતી હોય છે. પણ ઇન્ડિયામાં સમર આવે એટલે કેરી ચાલુ થઈ જાય. ફાઇન ગરમીના લીધે પાક મંડે થવા અને સપ્લાય પણ થતી હોય છે બધી જગ્યાએ. દેશો દેશમાં પહોંચે છે ઇન્ડિયાની કેરી. પણ અહીંયા પણ કેરી તમને જૂનાગઢની મળે છે. અહીંયાની સુપર માર્કેટમાં આપણે આ કેરી નથી મળતી. કોઈ બી સુપર માર્કેટમાં જાઓ તો પાકિસ્તાનની, અફઘાનિસ્તાનની, નાઇરોબીની, આફ્રિકાની બધી કેરી મળતી હોય છે. પણ આપણી ઇન્ડિયન કેરી ઇન્ડિયન એરિયામાં, ઇન્ડિયન શોપમાં જ મળે છે. અને આ ઓનલી ખાલી 2 મહિના પૂરતી જ મળે છે. તો આજે અમારા ઘરમાં ફ્રૂટનો રાજા ફર્સ્ટ ટાઈમ આવ્યો છે. તો અમે ભગવાનને ધરશું, દીકરીઓને ખવડાવશું ને પછી અમે ખાશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે અમારે આવી રીતે બોક્સમાં આવે અને આમાં લખેલું પણ છે કે મીઠા ને મધુર જૂનાગઢની કેસર કેરી. એટલે અમે દર વખતે આવી રીતે જ લઈ છીએ. અહીંયા વજનમાં નથી આવતી મિત્રો. તો અહીંયા છે ને આવી રીતે પેકિંગમાં અને પીસમાં આવે છે. તો હું આવી રીતે કેટલા 3 ને 6 બોક્સ લઈ આવી છું. અને એક બોક્સમાં 12 પીસ હોય છે આના. તો એમાં એવું હોય છે કે 12 પીસ 20 પાઉન્ડના હોય છે. ઈચ 20 પાઉન્ડ 12 પીસના. એટલે તમારી ત્યાં પ્રાઇસ શું છે મને જણાવજો. હવે ગરમી બહુ થાય છે, રહી નથી શકાતું. ઠંડુ ઠંડુ કુલકુલ કંઈક ખાવાનું મન થાય છે. પણ મેં ફ્રીજ ખોલ્યું તો એમાં યોગર્ટ ઘણા છે. તો આજે હું યોગર્ટમાંથી કંઈક બનાવવા માંગુ છું. તો ચાલો આવો મારા કિચનમાં. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ 2 મોટા ડબ્બા દહીંના મેં લીધા છે. ગ્રીક યોગર્ટ છે દહીં. અને આ 1 કિલોનું છે, 1 કિલોગ્રામનું છે ને ફેટવાળું છે. તમે લો ફેટથી આ રેસીપી ના કરી શકો કેમ કે એમાં ફેટવાળું જોઈએ. અને તમારી પાસે ફેટવાળું મિલ્ક હોય તો તમે મિલ્ક ગરમ કરીને મેળવી અને તમે આ યોગર્ટ બનાવી શકો છો. મારે યોગર્ટના ડબ્બા રેડી પડ્યા હતા એટલે હું આ યુઝ કરું છું. તો ફ્રેન્ડ્સ, કચોરો લીધો છે અને મને આ કુકિંગનો વ્હાઈટ ટુકડો છે. સ્પેશિયલ મેં કુકિંગ માટે રાખ્યો છે કોટનનો. તો એ હું લઉં છું. તો હવે હું તમને બતાવું છું કે હું શું બનાવું છું. એ હું બનાવું છું શ્રીખંડ. શ્રીખંડ પણ 2 ટાઈપના થશે અને કેવા હું બનાવીશ એ હું તમને પછી બતાવીશ. તો હવે મેં આમાં બધું દહીં નાખું છું આ ટુકડામાં. તો આ 2 કિલો દહીં થશે એટલે હું તમને બધી માપ બતાવીશ કે 2 કિલોમાં કેટલું જોશે બધું. તમે જોઈ શકો છો કે આ યોગર્ટમાં જરાય પાણી નથી. અને બીજું પણ આવી રીતે ભેગું કરી લેવાનું છે. અને મિત્રો, કોને ઉનાળામાં ઠંડુ ઠંડુ બધું ખાવાનું, શ્રીખંડ ને દહીંવડા ને બધું કોને ભાવે છે મને જણાવજો. મારો દહીંવડાનો પણ વિડીયો ફાઇન મેં કર્યો છે, તમે પણ બનાવજો. હવે મિત્રો, મેં આ 2 ડબ્બા કાઢી લીધા છે આવી રીતે કપડામાં. પછી એને શું કરવાનું, આવી રીતે છેડા લેવાના ચારે અને સાવ એકદમ કવર કરી લેવાનું કે આપણું યોગર્ટ આપણે એકદમ બાંધવાનું છે ટાઈટ રીતે. તો તમે જોઈ શકો છો કે યોગર્ટ મેં નાખતી હતી, તમને બિલકુલ પાણી નહોતું દેખાતું ને. પણ જો તમે આને આટી આવી રીતે લઈ અને આવી આપણે ભાત ઓસાવાની આવી જારી આવે છે લેવાનું તમે જુઓ છો. તો હવે આપણે આને આવી રીતે દોરી લેવાની અને ટાઈટ રીતે એકદમ બાંધવાનું. અને આ તમે ઘરનું
તમે શ્રીખંડ બનાવીને ખાશો, તમે બહારનું શ્રીખંડ પણ ભૂલી જશો, એટલું ફાઇન ટેસ્ટી થાય છે. પછી હું તમને બતાવીશ આના પછી પ્રોસિજર શું છે. હા તો ફ્રેન્ડ્સ, આપણે આજે આને 5 થી 6 કલાક જેવું આપણે દહીંને બાંધ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે જોઈએ એની પોઝિશન શું છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ પ્રોપર મસ્કો બની ગયો છે. હવે આપણે એને આમાં કાઢી લઈશું બાઉલમાં. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં 2 કિલોમાં 250 ગ્રામ જેટલી ખાંડ નાખીએ છીએ. અહીંયા છે નવી દળેલી ખાંડ જેવી જ મળતી હોય છે. તો એમાં ખાંડને જરાક મિક્સરમાં પીસી નાખવાની, પછી બનાવજો. અને તમે તમારા પ્રમાણે મીઠાશ નાખી શકો છો. હવે એમાં હું કેસર નાખું છું. આ કેસર ફાઇન છે, સ્ટ્રોંગ છે, એટલે હું બહુ નથી નાખતી. અને આનો કલર પછી ધીમે ધીમે ફાઇન એકદમ કેસરનો પકડાશે. હવે આપણે આને એકદમ મિક્સ કરી નાખવાનું, હલાવીને. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણે એકદમ મિક્સ કરી નાખ્યું છે હલાવીને. તમે જોઈ શકો છો એકદમ સ્મૂથ થઈ ગયું છે. અને હું કરું છું પણ મારા મોઢામાં પાણી આવે છે. હલાવું છું પણ મને એકદમ મન થાય છે ખાવાનું ઠંડુ ઠંડુ શ્રીખંડ. તો મને હવે બનાવવું છે મેંગો શ્રીખંડ. તો હું મેંગોને સુધારી લઈશ. અને આ કેસર કેરી છે, તમે આફૂસ પણ નાખી શકો છો. તો આજે મેંગોની સિઝન છે, તો મેંગો શ્રીખંડ તો ખાવાની મજા જ આવે. મેંગો કોને નથી ભાવતી, બધાને ભાવતી હોય છે. આવી રીતે હું કટકી અને આમાં નાખી દઉં છું. તો હું એક કચોરામાં મેં મેંગો લીધી છે, તમે જોઈ શકો છો. અને એ એકદમ ફાઇન સ્વીટ મેંગો છે, કેસર. તો એમાં આપણે જરૂરિયાત પ્રમાણે મસ્કો નાખશું. બધાને મેંગોવાળું તો વધારે ભાવતું જ હોય છે, કે કોઈ મેંગો નહીં ખાતું હોય એવું નહીં બને. આ સિઝનમાં, મેંગોની સિઝનમાં, એ 12 માસ નથી મળતી હોતી. હા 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 હા, શું મસ્ત મેંગો શ્રીખંડ થયો છે, ફાઇન લાગે છે. તમે જોઈ શકો છો. નથી આમાં એપલ, બનાના, ગ્રેપ્સની જરૂર કે નથી ડ્રાયફ્રૂટની જરૂર, ઓનલી કેરી, પાકી મેંગો. હા તો ફ્રેન્ડ્સ, હવે આપણું મેંગો શ્રીખંડ રેડી છે અને આપણે પ્લેટિંગ કરશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવશું ડ્રાયફ્રૂટ શ્રીખંડ. તો એમાં મેં લીધા છે કાજુ, અને આ કિસમિસ છે, અને આ બદામ પિસ્તાનો ભૂકો કર્યો છે મેં કતરી કરીને. તો આપણે નાખશું હવે કાજુ. પછી જશે એમાં લોટ્સ ઓફ કિસમિસ. પછી એમાં જશે આ કતરી પિસ્તા બદામની. અને હવે એને આપણે મિક્સ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, ઘણીવાર એવું હોય સમર ટાઈમે આપણે દહીં વધારે લેતા હોઈએ ને આપણે આ ફ્રીઝરમાં સ્ટોરેજ કરીને કન્ટેનર, એર કન્ટેનરમાં રાખો તમે, તો તમે એને ગમે ત્યારે એની ટાઈમ કન્ટેનર કાઢી, કોઈ ગેસ્ટ આવ્યા હોય કે તો આપણે પૂરી, શાક ને ઢોકળા અને શ્રીખંડ કરીને સેવ કરી શકો. ને તમને ટાઈમ પણ બચી જાય, વધારે કરીને રાખી શકો છો. તો આપણું આ શ્રીખંડ પણ રેડી છે હવે ફ્રેન્ડ્સ. અને હવે આપણે એની પણ પ્લેટિંગ કરશું.